बिहारी जय गोपचन वल्लभा गिरिवर धारी जय गोपचन वल्लभा गिरिवर धारी यशोदानन्दन व्रजतन रञ्जन यशोदानन्दन व्रजतन रञ्जन यमुनातीरा वनचारी जय राधा माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी जय गोपीजन वल्लभा गिरिवरधारी जय गोपीजन वल्लभा गिरिवरधारी यशोदानन्दन व्रजतन रञ्जन यशोदानन्दन व्रजतन रञ्जन यमुनातीरा वनचारी यमुनातीरा वनचारी जय राधा माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी जय गोपीजन वल्लभा गिरिवरधारी जय गोपीजन वल्लभा गिरिवरधारी यशोदानन्दन व्रजतन रञ्जन यशोदानन्दन व्रजतन रञ्जन यमुनातीरा वनचारी यमुनातीरा वनचारी हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्री श्री राधा गोविंद की जय। हरिनाम संकीर्तन की जय। शिला प्रभुपाद की जय। सर्व भक्त वृंद की जय। हरे कृष्ण सर्वे ने। મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ। યસ માતાજી। હરે કૃષ્ણ। જી બાબુજી, થેન્ક યુ। આપ સૌનું ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ કુલાઈથી ચાલતા શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે। હરે કૃષ્ણ। અમૃત પડે પ્રભુજી, સ્ટાર્ટ કરી દઉં? રેકોર્ડિંગ સ્ટાર્ટ લગભગ થઈ ગયું છે। રેકોર્ડિંગ ઓલરેડી તમે સ્ટાર્ટ કરી દીધું છે માતાજી। જી પ્રભુજી। હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ। હરે કૃષ્ણ, દંડવત પ્રણામ પરેશા પ્રભુજી। હરે લલિતમાં પ્રભુજી, નિર્મલા માતાજી, શરદદાસ પ્રભુજી, ઉર્મિલા માતાજી, ચંદ્રિકા માતાજી, હરે કૃષ્ણ। વ્રજાની નીતા માતાજી, હરે કૃષ્ણ। આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। હરે કૃષ્ણ માતાજી, સાદર પ્રણામ। હરે કૃષ્ણ માતાજી, સાદર પ્રણામ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं
श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे राम हरे राम राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण माता। हरे कृष्ण मुकेश प्रभु जी शशि माता जी हरे कृष्ण माता जी दंडवत प्रणाम। शिवाल सिबारिया प्रभु जी हरे कृष्ण विमला माता जी हरे कृष्ण हरे कृष्ण माता जी। हरे कृष्ण दर्शना माता जी हरे कृष्ण अंकिता कृष्ण। माता जी हरे कृष्ण આપણે ભાગવતનું મંગલાચરણ લઈ લેશું। ઓમ નમો ભગવતે વાસુદેવાય ओम नमो भगवते वासुदेवाय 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं नेटवर्क डिस्टर्ब सरस्वतीं છે માતાજી। व्यासं ततो जयमुदीरये देवी व्यासं ततो ततो जयमुदीरये शृण्वतां स्वकथा कृष्णः पुण्याश्रवणकीर्तनः श्रोमतां स्वकथा कृष्ण पुण्याश्रवणकीर्तन हृदयन्तः स्तोय भद्राणि विधुनोति सुरत्सताम् हृदयन्तो अभद्राणि विष्णोते सुरता नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया प्राये अभद्रेषु नित्यं भागवते सेवया भगवति उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवत्या
તમસ્તો ભવતી નૈ. ભગવાન શ્રી કૃષ્ણના જે શ્લોક છે ઉત્તમ શ્લોક છે, પુણ્ય શ્લોક છે, અને એ શ્લોકને આપણે રોજ કઈ ગાઈએ, પઠન પાઠન કરીએ તો શું થાય છે? તો આપણે જાણીએ છીએ કે બધા આપણા અનર્થ દૂર થાય છે. અને નૈષ્ઠિકી ભક્તિ એટલે કેવી ભક્તિ? અહેતુકી અને અખંડિત કહેવાય છે એને, કે એ પૂર્ણ ભક્તિ આપણને પ્રાપ્ત થાય છે, કે જેનાથી આપણા બધા અભદ્ર અને આપણા બધા જે કહેવાય નિત્ય ભાગવત સેવયા. ભાગવત સેવા એટલે ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત. તો આપણે ગ્રંથ ભાગવતની પણ સેવા કરીએ છીએ, તો એનાથી આપણને ઉત્તમ ભગવાનની ભક્તિ અને આપણા બધા અભદ્ર છે, કલ્યાણ છે, બધા દૂર થાય છે. આપણે લઈ લઈશું ભાગવતમના શ્લોક 1.1.1. જન્માદ્યસ્ય યથોન્વયાદિતરતસ ચાર્થેષ્વભિઘ્નઃ સ્વરાટ. જન્માદ્યસ્ય યથોન્વયાદિતરતસ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મૂયન્તિ યત સૂરયઃ. તેને બ્રહ્મહૃદાય આદિકવયે મૂયન્તિ યત સૂરયઃ. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. તેજો વારી મૃદામ યથા વિનિમયો ધામ્ના સ્વેન સદા નિરસ્તે કુહકમ સત્યમ પરમ ધીમહિ. ધર્મઃ પ્રોજિત કેતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ. વેદ્યમ વાસ્તવમાત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન્મૂલનમ. વેદ્યમ વાસ્તવમાત્ર વસ્તુ શિવદમ શ્રીમદ્ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરેરીશ્વરઃ. શ્રીમદ્ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરેરીશ્વરઃ. સદ્યોરદ્યવરોધ્યતે ત્રિકૃતિભિઃ શુશ્રૂષુभिस्तत्क्षणात्. સદ્યોરદ્યવરોધ્યતે ત્રિકૃતિભિઃ શુશ્રૂષુभिस्तत्क्षणात्. નિગમકલ્પતરોર્ગલિતમ ફલમ સુખમુખાત અમૃતદ્રવ સંયુતમ. નિગમકલ્પતરોર્ગલિતમ ફલમ સુખમુખાત અમૃતદ્રવ સંયુતમ. પીબત ભાગવતમ રસમાલયં મુहुरहो રસિકા ભુવિ ભાવુકાઃ. પીબત ભાગવતમ રસમાલયં મુहुरहो રસિકા ભુવિ ભાવુકાઃ. તો આ 3 શ્લોક છે. એ શ્લોકમાં આપણને ભાગવતમનો મહિમા અને આ ભાગવતમ છે એ કઈ રીતે આપણા બધા માટે, એટલે કે જે
અ, નિર્મત સર્વનામ છે કે જે શુદ્ધ ભક્તો છે એમના માટે તો છે, પણ જે બદ્ધ જીવો છે એના માટે પણ કેવી રીતે એ ખૂબ જ રસિક આપણું માટે ખૂબ જ સરળ છે કે જે સરળતાથી આપણે એને ગ્રહણ કરી શકીએ છીએ. એના માટેના 3 શ્લોક છે. યસ, ઉર્મિલા માતાજી આજના જપા વરિષ્ઠ નામ લેશો પ્લીઝ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. નૈના નડિયાદરા માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, નિર્મલા બારોટ માતાજી, નૈના ઠક્કર માતાજી, મોના અંધારિયા માતાજી, હિરણમયી કેશવી દેવી માતાજી, મંદાકિની કરુણાદેવી માતાજી, કુલવતી સુદેવી દેવી માતાજી, વ્રજરાણી વિનિતા દેવી માતાજી, વિમલા વ્રજરાણી દેવી માતાજી, મિત્રવિંદા સુમુખી દેવી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, સ્વભક્તિ શ્રેયા દેવી માતાજી, દર્શના ભટ્ટ માતાજી, નેહલ પંચાલ માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, નીલપાલ ચૌધરી માતાજી, હિરલ પાઠક માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી દેવી માતાજી, કુલવતી સુદેવી માતાજી, કોમલ કિરણ ગોર માતાજી, શશી ઉદેશી માતાજી, હરિપ્રિયા વિમલા દેવી માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, બંસી સાધુ માતાજી, જીગીશા પટેલ માતાજી, લાડવા કૃપાલ માતાજી, આહિર ગોમી માતાજી, નિકેતા મોદી માતાજી, સ્વાતિ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પતરુ નિતાય ચંદ્ર પ્રભુજી, જીતેન્દ્રી ગોપેશ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોહનસિંહ વાલસી બારૈયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, મુકેશ કાપડિયા પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, ટોટલ 46 છે માતાજી. કોઈના નામ બાકી રહી ગયા હોય માફ કરજો. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ, હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ આપની સેવા માટે માતાજી. સવારમાં મંગલા આરતી પહેલા અને મંગલા આરતી પછી પણ કન્ટિન્યુઅસ તમારે એમના માટે જોડાઈ રહેવું પડે છે, ત્યારે તમે આ સેવા કરી શકો છો. ખૂબ 2.5-3 કલાકની આપની સેવા છે માતાજી. ખરેખર આપ ધન્યવાદને પાત્ર છો અને બધા જપા વોરિયર્સને પણ ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ કે જે સવારમાં મંગલા આરતી અને જપામાં જોડાય છે. તો આજે આપણે શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 9. તો આપણે ચિત્રમાં જોઈએ છે આ અધ્યાયની અંદર કે બ્રહ્માજી બતાવે છે અને બ્રહ્માજીને ભગવાન છે દર્શન દે છે, એવું આપણે ચિત્ર આમાં જોઈ રહ્યા છીએ ને કે બ્રહ્માજી કમળ ઉપર બિરાજમાન છે અને ભગવાન છે એમને દર્શન આપી રહ્યા છે. બહુ સરસ ચિત્ર છે. શ્લોક બહુ અઘરો નથી, 1-2 શબ્દ જ અઘરા છે. હિ અપ્રતિરુદ્ધેન, બસ એટલું જ છે, બાકી તો બધું એકદમ ઈઝી શબ્દ છે, તો આપણને વાંધો નહીં આવે. આજે આપણે લઈ લઈએ શ્લોક. બ્રહ્મો ઉવાચ ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષોऽવસ્થિતો ગુહામ. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષોऽવસ્થિતો ગુહામ. વેદહિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતમ. વેદહિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતમ. અધ્યક્ષ પછી અવસ્થિતો લેશું આપણે. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષ અવસ્થિતો ગુહામ. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષ વેદહિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતમ. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષ અવસ્થિતો ગુહામ. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષ અવસ્થિતો ગુહામ. વેદહિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતમ. વેદહિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતમ. એક વાર લઈ લે. ભગવન સર્વભૂતાનામ અધ્યક્ષ અવસ્થિતો ગુહામ.
ब्रह्मोवाच भगवन् Yes. सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् वेद हि अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदस्य प्रतिरुद्धेन प्रज्ञानेन प्रज्ञानेन चिकीर्षितम् चिकीर्षितम् યસ બ્રહ્મોવાચ થી લેશું આપણે પેલા પ્રભુજી લઈ લેશે અને પછી માતાજી ब्रह्मोवाच બ્રહ્મો ઉવાચ सर्वभूतानाम् अध्यक्षोऽवस्थितो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષ અવસ્થિતો ગુહામ वेदः प्रतिरुद्रेण प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मोवाच બ્રહ્મો ઉવાચ भगवन् सर्वभूतानाम् अध्यक्षोऽवस्थितो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષો અવસ્થિતો ગુહામ वेदरी प्रतिरुद्ध्वेन प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मोवाच બ્રહ્મો ઉવાચ भगवन् सर्वभूतानाम् अध्यक्षो वसितो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષો અવસ્થિતો ગુહામ वेदः प्रतिरुत्वेन प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मोवाच બ્રહ્મો ઉવાચ भगवान् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષો અવસ્થિતો ગુહામ वेद हि अप्रतिरुद्रेण प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષો અવસ્થિતો ગુહામ वेद हि अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मोवाच બ્રહ્મો ઉવાચ भगवान् सर्वभूतानाम् अध्यक्षो गुहाम् ભગવન સર્વભૂતાનાં અધ્યક્ષ અવસ્થિતો ગુહામ वेदह्य प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् વેદ હિ અપ્રતિરુદ્ધેન પ્રજ્ઞાનેન ચિકીર્ષિતम् ब्रह्मो उवाच બ્રહ્મો ઉવાચ भगवान् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम्
भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् अवस्थितो गुहाम् गुहाम् दहि प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन यस माताजी ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदया प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदय प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षोऽवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदया प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदैः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् वेदैः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदैः अप्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवन् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम्
अध्यक्ष अवस्थितो गुहाम् वेदः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् वेदविरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच ब्रह्मोवाच भगवान् सर्वभूतानाम् अध्यक्षो अवस्थितो गुहाम् भगवन् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् अवस्थितो गुहाम् वेदः प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ब्रह्मोवाच यस माताजी ले लो भगवान् भगवान् सर्वभूतानाम् अध्यक्ष अवस्थितो गुहाम् अवस्थितो गुहाम् प्रतिरुद्धेन प्रज्ञानेन चिकीर्षितम् ખૂબ ધન્યવાદ બધાનો. બહુ સરસ બધાએ શ્લોક પઠન આજે બહુ સરસ કર્યું છે. ઘણા બધાએ સંધિ છૂટી પાડીને જ ગાયું છે. બહુ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાગવતમના શ્લોક આપણને જાણીએ છીએ કે એક ભાગવતમના શ્લોક જ એવા છે કે એનું પઠન ભાગવતનું પઠન કરવાથી કોઈ બી યોનિમાં વ્યક્તિનો જન્મ થયો હોય અને પછી કોઈ બી યોનિમાં એની ગતિ થઈ હોય તો પછી આપણે એનો ઉદ્ધાર કરવો હોય તો એ ભાગવતમ થકી થઈ શકે છે. એટલે આપણે જોશું ઘણી વખત ઘણી જગ્યાએ પિતરો પાછળ ભાગવતમની કથા બેસાડવામાં આવે છે કે પિતરોને મુક્તિ થઈ શકે છે. તો એ હા એ સાચું છે, પિતરોને મુક્તિ થઈ શકે છે. ભાગવતમની કથામાં ભાગવતમના શ્લોકમાં એટલું બધું એના એ શ્લોકની અંદર શક્તિ છે. ભગવાનની પદ્મ પુરાણમાં એક શ્લોક આવે છે, એની અંદર ભગવાને કીધું છે કે હું વૈકુંઠમાં પણ નથી રહેતો. સાંભળવા જેવું છે. હું વૈકુંઠમાં પણ નથી રહેતો કે હું કોઈ જેને કહેવાય ને બહુ શબ્દ યાદ નથી, બીજો એક શબ્દ છે, હું ત્યાં પણ નથી રહેતો. યોગ્યોના હૃદયમાં. હા યોગ્ય હૃદયમાંથી રહેતો. યસ માતાજી. હું એમાં એ શ્લોકમાં પદ્મ પુરાણમાં એ શ્લોકમાં એવું કીધું છે કે હું નથી રહેતો વૈકુંઠમાં, નથી રહેતો યોગ્યના હૃદયમાં. તો કે હું ફક્ત ને ફક્ત જ્યાં ભગવાનના ભક્તો જે કથા સાંભળે છે અને એનું શ્લોકો વાંચે છે ત્યાં રહું છું. તો વૈકુંઠમાં કેમ નથી રહેતા ભગવાન? વૈકુંઠમાં તો ભગવાન રહે છે. તો આમાં આપણે આ શ્લોકમાં આપણે શું સમજીશું? એ શ્લોકમાં પદ્મ પુરાણમાં જે કહેવા માંગે છે. ગઈ લાઈટ? મને એક જ જતું રહેશે. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે મારો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. અહીંયા અમારું નેટવર્ક ગયું છે. એક જ મિનિટ, નેટવર્ક ગયું છે મારું. તો વાઈફાઈ કરવું, હોટસ્પોટ કરવું પડશે મારે. એક જ મિનિટ હોટસ્પોટ કરી દો. હા, કોઈને જવાબ આવડતો તો બોલી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ જી. એટલે આ શ્લોકમાં ભગવાન એમ બતાવવા માંગે છે કે ભક્તોનું કેટલું મહત્વ છે, કે સૌથી વધારે મહત્વ એમની માટે ભક્તોનું છે, કે બીજા કોઈ બી બીજી બધી વસ્તુ એમની માટે સેકન્ડરી થઈ જાય છે, પણ ભક્તો એમની માટે પ્રાઇમરી થઈ જાય છે. એટલે ભક્તોના જ્યાં ભક્તો છે ત્યાં જ વસે છે. હા, એ તો બરાબર છે, પણ વૈકુંઠમાં તો ભગવાન રહે છે. તો આ શ્લોકમાં ભગવાન એમ કે છે કે હું વૈકુંઠમાં પણ નથી રહેતો. એમાં આપણે શું સમજીશું? હું એમ પૂછવા માંગુ છું. યસ પૂર્ણિમા માતાજી, તમને ખબર છે? તો વૈકુંઠમાં ભગવાન રહે છે, પણ વૈકુંઠમાં ભગવાન કેવી રીતે રહે છે? ચતુર્ભુજ સ્વરૂપે રહે છે. અને આપણે ભગવાનની ભક્તિ કરવાની છે તો આપણે ભગવાનની દ્વિભુજ શ્યામ સુંદર ગોલોક ધામમાં આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ એટલે જવાનું છે. એટલે ભગવાન એમ કહે છે કે હું મારા મૂળ સ્વરૂપે, આપણને ભગવાન ભગવદ ગીતામાં સમજાવે છે ને કે મારું મૂળ રૂપ છે, એ મૂળ રૂપે હું
આપણે અચિંત્ય ભેદાભેદ જોઈએ છીએ તો ભગવાન અહીંયા પણ છે અને ભગવાન અહીંયા નથી પણ, બરાબર? તો ગોલોક ધામમાં છે ભગવાન છે. હરે કૃષ્ણ, અવાજ આવે છે મારો? હા માતાજી આવે. આવે છે ને? આવે, નેટવર્ક આવે. છે ને, હોટસ્પોટ થતું નથી, એવું થાય છે. તો આપણે શું વાત કરતા હતા? હા, કે ભગવાન છે એ ભગવાન, આ શ્લોકનું આપણે એટલું બધું મહત્વ છે એ વિશે આપણે વાત કરી રહ્યા હતા કે શ્લોકનું કેટલું બધું મહત્વ છે. ભાગવતમાં શ્લોકનું એટલું બધું ઇમ્પોર્ટન્સ છે. આપણે શબ્દાર્થ લઈ લેશું. બ્રહ્મા ઉવાચ, બ્રહ્માજીએ કહ્યું. બ્રહ્મ ઉવાચ, બ્રહ્માજીએ કહ્યું. ભગવાન, હે મારા ભગવાન, હે મારા પ્રભુ. ભગવાન હે મારા પ્રભુ. સર્વભૂતાનામ જીવ માત્રના સર્વભૂતાનાં જીવ માત્રના અધ્યક્ષ અધિષ્ઠાતા અધ્યક્ષ અવસ્થિત અવસ્થિત થયેલા છો. ગુહામ હૃદયની અંદર વેદ જાણો છો. હિ નક્કી અપ્રતિરુદ્ધેન અંતરાય વગર પ્રજ્ઞાનેન વિશેષ જ્ઞાન વડે ચિકિત્સિતમ પ્રયત્નો. અનુવાદ, ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ, એસી ભક્તિ વેદાંત સ્વામી શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. શ્રી બ્રહ્મા બોલ્યા, હે ભગવાન, આપ જીવ માત્રના હૃદયમાં પરમ અધિષ્ઠાતા તરીકે અવસ્થિત છો અને તેથી આપની વિશિષ્ટ પ્રજ્ઞા શક્તિ વડે આપ સર્વ પ્રયાસોને કોઈ પણ અવરોધ વગર જાણો છો. યસ લલિતમાં પ્રભુજી, આ વાત લઈ લેશો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભાવાર્થભાઈ શ્રી લહેસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. ભગવદ્ ગીતામાં સમર્થન થયેલું છે તેમ ભગવાન જીવ માત્રના હૃદયમાં સાક્ષી તરીકે વસે છે અને એ રીતે તેઓ સર્વ કાર્યોના પરમ અધિષ્ઠાતા નિયામક કર્મ ભોગતા હોતા નથી. કારણ કે ભગવાનની હૃદયની રજા વગર કોઈ કશું ભોગવી શકતું નથી. દાખલા તરીકે દારૂબંધીના વિસ્તારમાં કોઈ દારૂડિયો મદ્ય નિયામકને દારૂ માટે અરજી કરે છે ત્યારે નિયામક તે બાબતમાં વિચારપૂર્વક નિર્ણય કરીને માત્ર અમુક પ્રમાણમાં જ મદ્યપાન માટે મંજૂરી આપે છે. એવી જ રીતે આ સમગ્ર ભૌતિક સંસાર દારૂડિયાઓથી ભરેલો છે. તે એવા અર્થમાં કે દરેક જીવાત્માના મનમાં કશુંક ભોગવવાની ઈચ્છા રહે છે અને જીવ માત્ર તેની ઈચ્છા પૂર્તિ માટે તીવ્ર ઝંખના રાખે છે. જેમ પિતા પુત્ર પ્રત્યે દયાળુ હોય છે તેમ ભગવાન જીવાત્મા પ્રત્યે દયાળુ હોવાથી તેના બાલિશ સંતોષ ખાતર તેની ઈચ્છા પૂર્ણ કરે છે. મનમાંની આવી એષણાઓ સાથે જીવાત્મા વાસ્તવિકપણે કદી આનંદ ભોગવતો નથી, પરંતુ તે કોઈ પણ ફાયદા વગર કાયાની નિરર્થક કામનાઓ સેવે છે. દારૂડિયાને મદ્યપાન કરવા થકી કોઈ ફાયદો મળતો નથી, પરંતુ તે દારૂના વ્યસનનો ગુલામ થયેલો હોવાથી અને તેમાંથી છૂટી જવા ઈચ્છતો ન હોવાથી દયાળુ ભગવાન તેને આવી ઈચ્છાઓ પૂર્ણ કરવા બધી સગવડ આપે છે. નિર્વિશેષ બ્રહ્મવાદીઓ ઈચ્છા રહિત બનવાની ભલામણ કરે છે અને બીજાઓ ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવાની ભલામણ કરે છે. તે તો અશક્ય છે. કોઈ પણ મનુષ્ય ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરી શકતો નથી, કારણ કે ઈચ્છવું એ જીવંત લક્ષણ છે. ઈચ્છાઓ રાખ્યા વિના જીવાત્મા મૃત બની જાય, જે તે નથી. તેથી જીવિત અવસ્થા અને ઈચ્છા એક સાથે જ રહે છે.
જ્યારે મનુષ્ય ભગવાનની સેવા કરવાની ઈચ્છા કરે છે ત્યારે ઈચ્છાઓની પૂર્ણતા સિદ્ધ થઈ શકે છે. ભગવાન પણ ઈચ્છે છે કે દરેક જીવાત્માએ તેની વ્યક્તિગત ઈચ્છાઓ ત્યજી દઈને તેમની ભગવાનની ઈચ્છા સાથે સહકાર કરવો. ભગવદ ગીતાનો અંતિમ ઉપદેશ એ જ છે. બ્રહ્માજીએ આ આદેશનો સ્વીકાર કર્યો અને તેથી જ તેમને નિર્જન બ્રહ્માંડમાં પ્રજાઓની સૃષ્ટિ કરવાનું જવાબદારી ભર્યું સ્થાન આપવામાં આવ્યું છે. તેથી જીવાત્માની ઈચ્છાઓને પરમેશ્વરની ઈચ્છાઓ સાથે જોડી દેવી એ ભગવાન સાથેની એકરૂપતા છે. તેનાથી સર્વ ઈચ્છાઓની પૂર્ણતા સિદ્ધ થાય છે. જીવ માત્રના હૃદયમાં પરમાત્મા તરીકે રહેલા ભગવાન જાણે છે કે દરેક જીવાત્માના મનમાં શું છે અને અંદર રહેલા ભગવાનની જાણ વિના કોઈ કશું કરી શકતું નથી. તેમની વિશિષ્ટ પ્રજ્ઞા શક્તિ વડે ભગવાન દરેક જીવને તેની ઈચ્છાઓ પૂરેપૂરા પ્રમાણમાં પૂર્ણ કરવાની તક આપે છે અને તેના પરિણામરૂપ ફળ પણ ભગવાન દ્વારા આપવામાં આવે છે. હરે કૃષ્ણ. માતાજી દંડવત પ્રણામ. શીલ પ્રભુપાદની જય. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી પટપટ વાંચવા બદલ. એક સેવા છે ને, આપણે જાણીએ છીએ જેમ શ્લોક ગાવા એ સેવા છે, એમ પ્રભુપાદના શબ્દોનો આપણે જ્યારે વાંચીએ છીએ તો એ ડાયરેક્ટ આપણે કહીએ છીએ ને કે આપણા ગુરુ આપણને ડાયરેક્ટ આદેશ નથી આપી શકતા, પણ ગુરુના જે શબ્દો છે એ શબ્દો બી આપણે જ્યારે વાંચીએ છીએ અને એનું પછી આપણે અનુકરણ કે અનુસરણ કરીએ છીએ તો એ પણ એક જાતની સેવા થઈ જાય છે. તો ખરેખર લલિતમા પ્રભુજી, પરેશા પ્રભુજી, બીના માતાજી, પછી હેમા મોદી માતાજી, આ બધા આપણા જે ભક્તો છે એ લગભગ ડેઈલી, શરદ વ્યાસ પ્રભુજી, ઘણા બધા આપણા ભક્તો છે કે જે ડેઈલી તૈયાર જ હોય ક્યારે આપે વાંચવા અને અમે લોકો વાંચી લઈએ એમ. ઘણા બધા ભક્તો છે, પણ આટલા 2-4 ભક્તો છે ને એ લગભગ હાજર જ હોય, કોઈ હોય કે ન હોય એ લોકો તો હેન્ડ રેસ કરી જ દે કે હા અમે વાંચીએ છીએ એમ. તો ખરેખર તમારા બધાની સેવા. જી મા પ્રભુજી. આજે સહયુગલે હાથ હેન્ડ રેસ કર્યો હતો પણ હા પછી કઈક કામ માતાજી હોય ને મારા પ્રભુજી, એટલે માતાજીને કઈક કામ આવી જાય ને. માતાજી હેન્ડ રેસ કરેલો પણ પછી મારો ડાઉન થઈ ગયો, મેં જોયું જ નહીં. લલિત પ્રભુજીએ વાંચ્યું પછી મેં જોયું. જી માતાજી. મને એમ થયું કે કદાચ માતાજી કઈ નહીં, મને થયું કે માતાજી કામમાં પડી ગયા હશે, કારણ કે માતાજીને તો સવારમાં કામ હોય. હરે કૃષ્ણ. બહુ સરસ. આપણે ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. નમો વદાન્યાય નમો મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌરતિસે નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. બહુ સરસ શ્લોક. હરે કૃષ્ણ. બધા શ્લોક સરસ જ હોય છે. પ્રણામ. પ્રણામ. બધા શ્લોક ખરેખર બધા સરસ શ્લોક છે, પણ આ શ્લોકમાં થોડુંક બ્રહ્માજી સ્ટાર્ટિંગ કરે છે બોલવાનું, અને બોલવાનું શરૂઆત કરે છે અને સીધું ભગવાનનું ગ્લોરીફાય કરે છે. હંમેશા ભગવાન ભક્તોને ગ્લોરીફાય કરતા હોય છે અને ભક્તો છે ભગવાનને કરતા હોય છે. અને કંઈ પણ જ્યારે લાભ મળે, તક મળે, એટલે આપણે એક આ બ્રહ્માજીના જે શબ્દો છે એની ઉપરથી આપણે શીખવાનું છે કે આપણે બધા અબુદ્ધ જીવો હોઈએ તો એ જે આવા જે શુદ્ધ ભક્તો હોય એમની પાસેથી આપણે શીખવાનું કે કઈ રીતે આપણે પણ એમના જેવું કરી શકીએ એમ. કે જ્યારે બી આપણને તક મળે, જ્યારે બી મોકો મળે, જ્યારે આપણે મંદિરમાં જઈએ અને આપણે ભગવાનને જે પ્રાર્થના કરીએ તો આપણને ન આવડતી હોય પ્રાર્થના, તો આપણને કાયમ બધા આપણા આચાર્યો કહેતા હોય છે કે જે ભક્તો પ્રાર્થના કરે એમાં તમને જે બી તમને ગમે, સૌથી સુંદર તમને ગમતી હોય એ પ્રાર્થના તમારે કરવી. બરાબર? તો ભાગવતમના કોઈ બી શ્લોક આપણને જે કંઠસ્થ હોય પ્રાર્થના રૂપે, તો એ આપણે કરવો. તો આપણને જેને કહેવાય ને કે એનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. તો અહીંયા બ્રહ્માજી કે છે ભગવાનને શું કહી રહ્યા છે, ભગવાનના વખાણ કરે છે કે ભગવાન તો કૃપાળુ છે. આપણને બધાને ખબર છે કે ભગવાન કૃપાળુ છે, ભગવાનની મરજી વગર કંઈ ચાલતું નથી. બરાબર? કે ભગવાન છે એ ભગવાન ઈચ્છે તો જ બધું થઈ શકે છે. બરાબર? આપણે અહીંયા આપણને એક શબ્દ આવ્યો સર્વભૂતાનામ. બરાબર?
અને એની અંદર આપણે કીધું કે ભગવાન જીવ માત્રના ભગવાન છે એ જીવ માત્રના હૃદયમાં ભગવાન રહે છે. અને ભગવાન છે એ ભગવાન જ સર્વેશ્વર છે, ભગવાન જ ભોગતા સર્વભોગતા છે. આપણે ભોગતરામ યજ્ઞ તપસામાં પણ આપણે સમજીએ છીએ કે ભગવાન છે એ પોતે જ ભોગતા છે અને ભગવાન છે એ બધું જ એટલે બધું જાણે છે. અહીંયા એક શબ્દ આપ્યો છે અપ્રતિરુદ્ધના, કોઈ પણ પ્રયાસોના અને અવરોધ વગર. બરાબર, કોઈ પણ ભગવાનને જાણવા માટે પ્રયાસ કરવો પડતો નથી. આપણે કંઈક જાણવું હોય, કોઈની મનની વાત તો આપણે જાણી શકતા નથી, છતાં પણ જ્યારે કંઈ આપણને ઈચ્છા થાય, દાખલા કે આપણું બાળક છે તો આપણું બાળકને આપણે એમ થાય કે ના આપણે એની ઈચ્છા જાણીએ કે એને શું જોઈએ છે, તો આપણે કંઈક ને કંઈક પ્રયાસ કરવો પડે ને એ જાણવા માટે. કંઈક આપણે પ્રયત્ન કરીશું, આપણે કંઈક ટ્રીક લગાવીશું, આપણે કંઈક એવું કરીશું કે જેથી કરીને આપણને ખબર પડે કે બાળકની મરજી શું છે. તો આપણે કંઈક જાણવું હોય, કોઈની મરજી જાણવી હોય તો પ્રયાસ કરવો પડે. તો અહીંયા શું કે છે કે ભગવાન કોઈ પણ પ્રયાસ વગર બધું જાણે છે. બરાબર, તો હવે બ્રહ્માજી છે એ ભગવાનને એવું કહી રહ્યા છે કે તમે તો બધું જાણો છો, તો આવું શું કામ કે છે બ્રહ્માજી ભગવાનને? ગ્લોરીફાય તો કરે છે. આગલા શ્લોકની અંદર આપણે જોયું કે ભગવાન છે એ બ્રહ્માજીને વરદાન માંગવાનું કહી રહ્યા છે. બરાબર ને? આપણે આગલા શ્લોકમાં જોઈ ગયા ને કે ભગવાન છે બ્રહ્માજીને શું કહે છે? તમે મારી પાસે વર માંગો, હું તમારી તપશ્ચર્યાથી પ્રસન્ન થયો છું. એવું આવી ગયું ને આગળ. ભગવાન છે એ બ્રહ્માજીની તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ ગયા છે અને એટલા માટે ભગવાને બ્રહ્માજીને કીધું કે તમે મારી પાસે કંઈક વર માંગો. તો હવે બ્રહ્માજી તો પ્રથમ જીવ છે અને એ જે આપણે ખબર છે કે ફક્ત ને ફક્ત એમનું જે આખું શરીર છે બુદ્ધિથી બનેલું છે, તો બુદ્ધિમાન છે. તો એ તો ભગવાનને શું કે છે? તમે તો જાણો છો, તો તમે શા માટે મારી પાસે મને વરદાન માંગવાનું કહો છો? તમને ખબર છે કે મારી ઉત્પત્તિ શું કામ થઈ છે, તમે મારી ઉત્પત્તિ શા માટે કરી છે, હવે તમે મને જ્ઞાન શા માટે આપ્યું છે, બધું ભગવાનને બધી ખબર છે. છતાં પણ ભગવાન છે એ ભક્તને કહે છે કે તમે મારી પાસે માંગો. આપણે ધ્રુવજીનું એક્ઝામ્પલ જોઈએ છીએ કે પ્રહલાદજીનું એક્ઝામ્પલ જોઈએ છીએ. બરાબર, કે બધા એક્ઝામ્પલની અંદર ભગવાન છે એ ભગવાન ભક્તોને કહે છે કે તમે મારી પાસે માંગો. તો ભગવાનને તો બધી ખબર છે, તો પછી આવું ભગવાનને કરવાની શું જરૂર છે? કોઈ કહી શકશે? ભગવાન પાછું, હરે કૃષ્ણ માતાજી, ભગવાન કદાચ ટેસ્ટ કરવા માંગે છે કે મેં જે વિશ્વાસ મૂકેલો એ ભક્ત રેસિપ્રોકેટ કરે છે કે નહીં. જી પ્રભુજી, બરાબર છે. આપણે શુદ્ધ ભક્તની જ વાત કરી રહ્યા છીએ, આપણે જ વાત કરતા. હો, આપણે અત્યારે શુદ્ધ ભક્તની વાત કરીએ છીએ. આપણી વાત નહીં. આપણે શુદ્ધ ભક્તો છે એ જયારે ભગવાનને તપ કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે, પછી ભગવાન એમની પાસે એમ સામેથી જ કહે છે કે તમે મારી પાસે કંઈક માંગો. તમારી વાત સાચી છે પ્રભુજી. યસ પ્રભુજી. બીજા કોઈને? એવું પણ બની શકે છે ને કે કોઈ વસ્તુ પોતાના સ્વાર્થ માટે માંગી શકે છે એમ, પણ બ્રહ્માજી એવું ના કર્યું એમ. એટલે જી પ્રભુજી, જી સાચી વાત છે. આમાં માતાજી લખ્યું છે કે દરેક વ્યક્તિ કંઈક ને કંઈક ભોગવવાની, કશું ભોગવવાની ઈચ્છા મનુષ્ય રાખે છે, એટલે ભગવાન એના જીવ ઈચ્છા પૂર્તિ માટે ઝંખના રાખે છે. આની અંદર બે લીટીમાં એવું કહે છે. યસ માતાજી. હા, એ આપણા બધા જીવ માટે છે માતાજી. પ્રભુપાદ તો હંમેશા છે ને જે કઈ લખે છે એ આપણા માટે જ લખે છે. પ્રભુપાદ બધું આપણા માટે જ લખે છે. બરાબર, કે આપણી આવી બધી ઈચ્છા હોય છે. પણ અહીંયા બ્રહ્માજી ભગવાનના શુદ્ધ ભક્ત છે અને ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ આ બધા ભક્તો થઈ ગયા. એ બધા ભક્તોને ભગવાન શા માટે કહે છે કે તમે મારી પાસે વર માંગો? બહુ સિમ્પલ છે, આપણે બધા જાણીએ છીએ, તમે બધા જાણો છો. તપસ્યા કરી છે એનું ફળ તો કઈ આપવાનું જ હોય છે ને એમને. બ્રહ્માજી આટલું બધું તપ કર્યું તો એના ફળ સ્વરૂપે કંઈક માંગવા માટે હોય ને, એની માટે. જી પ્રભુજી, જી. એ તો માતાજી બધી ધ્રુવ મહારાજે જે કરેલું, માતાજી ધ્રુવ મહારાજે કરેલું છે તો અર્થોપાર્જન માટે કરેલું. એને તો રાજા બનવું હતું, એના પિતાશ્રીના ખોળામાં શું હતું, એના કારણે માંગ્યું. એટલા માટે ભગવાનને કીધું. હા, એમને બરાબર છે. પણ પછી તો જયારે ભગવાન એમને સંકટ એટલે જ્ઞાન થઈ ગયું, પછી તો એમને બધી ઈચ્છા જતી રહી હતી, છતાં પણ ભગવાન કે તમે પાસે મારી પાસે કંઈક માંગો. બહુ ઈઝી છે પ્રભુજી. માતાજી જો ભગવાન આવે એટલે કઈ ને કઈક આપીને જ જાય. હા, અને ભગવાનને છે ને ભગવાનને લીલા કરવી હોય છે. જો આ બધું ભગવાન ન કરે તો આપણે ચર્ચા ક્યાંથી કરીશું બધી? બરાબર છે ને? જો ભગવાન વરદાન માંગવાનું ન કે, બરાબર, પછી ભગવાન આપણે ભક્તે વરદાન માંગે, પછી ભગવાનની ઈચ્છા પૂરી કરે, તો આપણને બધાને એક તો ખબર પડે કે ભગવાન છે એ ઈચ્છા પૂરી કરે છે. એક એ સાબિત થાય. બીજું કે ભગવાન આ બધું કરી અને લીલા કરી અને આપણા માટે, આપણા જેવા બદ્ધ જીવો છે આ લીલા સાંભળે
અને પછી આપણને વિશ્વાસ વધારે ઉત્પન્ન થાય. એક જે શ્રદ્ધા છે, જે વિશ્વાસ, એ જેને ભૌતિક દુનિયામાં, ભૌતિક અવસ્થામાં આપણે એને વિશ્વાસ કહીએ છીએ. શ્રદ્ધા છે એ આધ્યાત્મિક શબ્દ છે, બરાબર. વિશ્વાસ એ આપણો ભૌતિક શબ્દ છે. તો આપણો જે વિશ્વાસ છે એ ભગવાનમાં આપણે બની રહે અને આપણો વધે. અને આ લીલા થકી જ આપણો આ જ માધ્યમ છે કે ભગવાનની લીલાનું શ્રવણ કરી, સાંભળી, વાંચી અને આપણે ભગવત ધામ જઈ શકીએ છીએ. બીજો કોઈ જ રસ્તો નથી. હરિનામથી શું થાય છે? આપણા હૃદયની અંદર શુદ્ધિકરણ થાય છે. અને એ શુદ્ધિકરણ થાય છે હરિનામ આપણે જ્યારે લઈએ છીએ. અને એ હરિનામ પણ આપણે એમને લઈ શકતા નથી. શુદ્ધ ભક્તની સતામ કૃપા થાય છે. શ્રદ્ધા ક્યારે આવે છે? શ્રદ્ધા પેલાના 2 સ્ટેપ છે, સતામ કૃપા અને મહત સેવા, બરાબર. તો શ્રદ્ધા ક્યારે આવે છે? સતામ કૃપાથી. સતામ કૃપા એટલે કે ભગવાનના શુદ્ધ ભક્તો. એ ભગવાનના શુદ્ધ ભક્તોની આપણી પાસે કૃપા થાય ત્યારે આપણને હરિનામ મળે છે. ભગવાનનું નામ જો આપણે ઘણી વખત તમે જોશો, ઇવન મંદિરની અંદર પણ જયારે હરે કૃષ્ણ સંકીર્તન થતું હોય છે, મહામંત્ર ત્યાં ગવાતો હોય છે. ઘણા બધા મંદિરની અંદર કન્ટિન્યુઅસ ગવાતો હોય છે. છતાં પણ ત્યાં આજુબાજુ ઘણા લોકો હોય છે એ મહામંત્ર બોલી શકતા નથી, બરાબર. મહામંત્ર સાંભળે છે, બરાબર છે, પણ એ બોલવું એ પણ જયારે કોઈ ભક્તોની કૃપા થાય છે ત્યાં જ આપણે બોલી શકીએ છીએ. ભગવાન તો આપણે બધા જાણીએ છીએ. ઘણા લોકો કહેતા હોય છે કે ભગવાન બધું જ જાણે છે, બધું જ આપણે કરી શકીએ છીએ. પણ જ્યાં સુધી ભગવાનના શુદ્ધ ભક્તોની આપણને કૃપા થતી નથી અને પછી આપણને એમની સેવા પણ કરવી હોય ને તો એમની કૃપા જોઈએ. એમની કૃપા થાય ને તો જ આપણને એમની સેવા કરવા મળે. અને એમની સેવા કરવાથી આપણે આ બધું શું કરી શકીએ છીએ? ભાગવતમની કથા શ્રવણ કરી શકીએ છીએ, હરે કૃષ્ણ મહામંત્ર કરી શકીએ છીએ, 4 નિયમોનું પાલન કરી શકીએ છીએ, 16 માળા કરી શકીએ છીએ. આ બધું કરી અને પછી આપણે છે એ ભગવત ધામ જવાને લાયક થઈ શકીએ છીએ. તો આ બધી વસ્તુ આ બધું છે ને ભગવાનની બધી લીલા જ છે. એટલે મેં પહેલા પણ કીધું હતું કે ભાગવતમ શેનાથી ભરેલું છે? ભગવાન, ભક્તો, ભગવાનની લીલા અને ભક્તોની લીલા, બરાબર. આ 4 વસ્તુથી જ આખું ભાગવતમ ભરેલું છે. અને ભાગવતમ છે એના શ્લોકો ખાલી આપણે સમજીએ અને જો આપણને આવી રીતે પ્રભુપાદ જેવા આપણને આવું લખી અને આપણને સમજાવે અને પછી આપણે આચાર્યો દ્વારા આપણે સમજીએ એને, બરાબર, તો સમજવું બહુ ઈઝી છે. કારણ કે એની અંદર ભક્તોની અને ભગવાનની લીલા આવે છે. તો એ લીલા એટલે એક જાતની આપણે કહીએ છીએ કે કથા આવે છે, બરાબર. અને એ કથા ભાગવતને આપણે શું કહેતા હોય છે? ભાગવત કથા કહેતા હોઈએ છીએ, કહીએ છીએ ને આપણે. જયારે ભાગવતમાં આપણે જઈએ ભાગવત કથામાં તો એને ભાગવતની કથા જ કહેવામાં આવે છે. તો એટલા માટે આ કથા છે અને કથા છે સાંભળવાની આપણને વધારે રુચિ આવે. આપણને કોઈ ઉપદેશ આપે ને આપણને તો આપણને બહુ ના ગમે. આપણે કહીએ છીએ ને કે આ દુનિયાની અંદર સલાહ આપવી બહુ બધાને ગમે છે, પણ સલાહ લેવી છે કોઈને ગમતી નથી. તો સલાહ એટલે એક જાતનો ઉપદેશ જ થયો, બરાબર. તો ઉપદેશ છે એ ગ્રહણ કરવો આપણને ગમતો નથી. પણ એ જ ઉપદેશ કોઈ તમને સ્ટોરીના માધ્યમથી આપે તો તમને ગમે ને. આપણને કોઈ વાર્તા થકી આપણને કોઈ કશું શીખડાવે તો આપણને કેવી મજા આવે. પૂર્ણિમા માતાજી છે એમને બહુ સરસ આવડત છે એમની, કે કઈ ને કઈ એક ને કોઈ સ્ટોરી લઈને આવે અને એના માધ્યમથી આપણને સમજાવે છે કે હા, ભગવાન આપણને આમ કરવા માંગે છે, ભગવાન આપણને આમ કરવા માંગે છે, બરાબર. તો આ રીતે આપણે ભગવાનની કથા છે એ સાંભળીએ છીએ અને કથાની અંદર કંઈક ને કંઈક ઉપદેશ આપણને મળે છે અને એ આપણે ગ્રહણ કરી શકીએ છીએ, સરળતાથી ગ્રહણ કરી શકીએ છીએ. જ્યારે આપણને કોઈ ડાયરેક્ટ ઉપદેશ આપે તો આપણે ગ્રહણ કરી શકતા નથી, બરાબર. તો અહીંયા હવે પ્રભુપાદ આપણને સમજાવે છે કે જો શુદ્ધ ભક્ત છે, બરાબર, એ શુદ્ધ ભક્તની ઈચ્છા છે ભગવાન તરત પૂરી કરે છે. તો બદ્ધજીની નથી કરતા તો કે એની કરે છે, બરાબર. આપણી ઈચ્છા છે એ ભગવાન ક્યારે પૂરી નથી કરતા. તમે એક વખત શુદ્ધ, જેને કહેવાય કે હૃદયથી માગી તો જુઓ, બરાબર. જ્યારે તમે ભગવાનની ભક્તિ, આ માગવાની વસ્તુ છે એ કનિષ્ઠ ભક્તનો જે બધા જે ગુણ છે, અને આપણે બધા કનિષ્ઠ ભક્ત જ છીએ, બરાબર. તો આપણે ભગવાન પાસે હજી આપણી ઘણી ઈચ્છાઓ છે. કોઈ વ્યક્તિ આટલામાં એ બેઠી નહીં હોય કે જેને કોઈ ઈચ્છા નથી. અચ્છા, કોઈ એવું છે કે જેની કાંઈ ઈચ્છા જ નથી? તો હેન્ડ રેઝ કરી શકો છો. હું કદાચ ખોટી પણ હોઈ શકું, કારણ કે તમે બધા જેને કહેવાય વરિષ્ઠ ભક્તો છો અને ઘણા બધા વખતથી મારા કરતા પણ સિનિયર ભક્તો છો. તો કદાચ આપનામાં કોઈ ઈચ્છા ન હોય, બની શકે. પણ ઈચ્છા તો હોવી, આપણને આગળ પડપટમાં પ્રભુપાદ કહે છે ઈચ્છા ન કરવી ને એની પણ ઈચ્છા કરવી પડે છે, બરાબર.
ઈચ્છા ન કરવી એની પણ ઈચ્છા કરવી પડે છે. પ્રભુપાદ આપણને સમજાવે છે કે આપણે બધા જીવ છીએ તો આપણી ઈચ્છા તો રહેવાની અને એ રહેવી જ જોઈએ. એના માટે તમને એક એક્ઝામ્પલ આપું હમણાં કે કઈ રીતે રહેવી જોઈએ એ પછી સમજાવું. પણ અહીંયા આપણે બદ્ધ જીવની વાત કરીએ છીએ તો જે બદ્ધ જીવ છે તો એ બદ્ધ જીવ પ્રત્યે પણ ભગવાન છે એ કૃપાળુ છે. એટલે જે દારૂડિયાની એક્ઝામ્પલ પ્રભુપાદ સમજાવે છે કે દારૂડિયો હોય એ દારૂ પીવે તો એનાથી કઈ ફાયદો થતો નથી થતો ને, છતાં પણ એ જયારે કોઈ નિયમન જે દારૂ નશાબંધી અધિકારી પાસે જાય છે, દારૂની પરમિશન માંગે છે, તો એને અમુક લિમિટમાં દારૂ પીવાની પરમિટ મળે છે. બરાબર, આપણે જાણીએ છીએ કે જયારે નશાબંધી અધિકારી પાસે જાય છે, અમુક વસ્તુ એ પોતે રજૂ કરે છે કે ના મારે તો જરૂર જ છે આની, ત્યારે એને નશાબંધી અધિકારી છે અમુક જાતની પરમિશન આપે છે. બરાબર છે. તો સેમ ભગવાન છે એ જયારે આપણે ભૌતિક ઈચ્છા કરીએ છીએ તો એનો કઈ ફાયદો થતો નથી. જેવી રીતે દારૂડિયાને દારૂ પીવાથી ફાયદો થતો નથી, એવી રીતે આપણી ભૌતિક ઈચ્છા છે એ પૂરી થાય તો આપણને કોઈ ફાયદો થતો નથી. છતાં પણ ભગવાન છે આપણી અમુક અંશે જે આપણે લાયક હોઈએ એ પ્રમાણે આપણી ઈચ્છા પૂરી કરે છે એવું પ્રભુપાદ આપણને અહીંયા સમજાવે છે. બરાબર. તો ભગવાન છે એ આપણી બધા જીવની પણ ઈચ્છાઓ પૂરી કરે છે. અને જ્યારે આ વસ્તુ તમે ભક્તિ કરવા લાગીએ છીએ, આપણે જપ કરીએ છીએ તો ઘણાને આનો અનુભવ થશે કે આપણી જે ભૌતિક ઈચ્છાઓ છે તો ફટાફટ પૂરી થવા લાગે છે. બરાબર. કારણ કે ભગવાન આપણને ચેક કરે છે કે આની કેટલીક ઈચ્છાઓ છે, લાવ હું એને આપી દઉં, કે જેથી કરીને એની બધી ઈચ્છા પૂરી થઈ જાય પછી પાછો મારી પાસે આવી જાય. હવે આપણે જોઈએ કે આપણે તો એવું કહીએ છીએ કે જયારે ભગવાનના કોઈ ભક્ત હોય એની પાસેથી ભગવાન બધું લઈ લે છે. આપણે એવું પણ સમજીએ છીએ કે જયારે કોઈ ભગવાનની ભક્તિ કરે છે તો ભગવાન એની પાસેથી બધું છીની લે છે. અને આજે હું એમ કહું છું કે ભગવાન બધી ઈચ્છા પૂરી કરે છે, તો આ બે વસ્તુ વચ્ચે તો જેને કહેવાય કે વિરોધાભાસ થઈ ગયો. તો આમાં આપણે શું સમજી શકીએ? આમાં આપણે કઈ રીતે સમજી શકીશું કે ભગવાન બધું લઈ પણ લે છે, ભગવાન બધું આપે પણ છે? તો આમાં આપણે કોઈ કેવું કહેશે કે આ વિરોધાભાસને આપણે કઈ રીતે સમજશું આપણે બધા? એટલે ભગવાન પહેલા બધું આપી દે છે કે બધી ઈચ્છાઓ પૂરી થાય, અને એક વખતે પછી જોઈ છે કે હજુ કોઈ ઈચ્છા બાકી રહે છે કે નથી રહેતી. એક વખતે બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ, પણ આઈ થિંક કે મનુષ્યની તો કોઈને કોઈ ઈચ્છા તો હંમેશા બાકી જ રહેતી હોય છે. યસ પ્રભુજી, એક મોટો પ્રોબ્લેમ છે. એટલે કોઈ બી દિવસ સેટિસ્ફાઈ તો થતો જ નથી. થતી જ નથી. આજે અગ્નિમાં બળતણ નાખવા જેવું છે કે અગ્નિ કોઈ દિવસ નહીં કે ના બળતણ નહીં નાખો. તો પછી ભગવાન યસ હિરલ રામાનંદ માતાજી, યસ માતાજી. હરે કૃષ્ણ માતાજી. કાલે જ એક એક્ઝામ્પલ માં આવ્યું હતું. હા, હરે કૃષ્ણ. જી જી, હા મને ખ્યાલ છે. પ્રભુપાદનું કાલે ઉદાહરણ આપ્યું હતું પ્રભુપાદજીનું. હા, એ તો હું કહું છું કે એમાં પ્રભુપાદ પાસેથી ભગવાને બધું લઈ લીધું. યસ, કે ભગવાને બધું લીધું પછી પ્રભુપાદ છે ગયા સંન્યાસ લીધો. બરાબર. એટલે હું એ જ કહેવા માંગુ છું કે ભગવાન છે એ ક્યારે બધું લઈ લે છે અને ક્યારે આપે છે? હું એ જ મારો પ્રશ્ન છે કે ભગવાન આપણને ક્યારે બધું આપે છે? યસ માતાજી. હા માતાજી, કાલે એવી રીતે સમજાવ્યું હતું કે આપનો જયારે આપણે પેટમાં હોઈએ માતાના ગર્ભમાં, તો આપણે એમ ભગવાનને એમ કહી દઈએ કે ભગવાન તું બારે કાઢી દે, પછી હું તમારી ભક્તિ કરીશ. મતલબ એ સૌથી કમ્ફર્ટ ઝોન, ત્યાં આપણને કોઈ કામ નથી કેતું, કઈ જ નથી કેતું, ત્યાં આપણે ભક્તિ કરી શકીએ. પણ આપણે તો સતત એમ કહીએ કે તો પછી ભગવાન આપણી ઈચ્છા પૂરી કરવા માટે શું કરે? આપણને બહારની દુનિયા દેખાડે. તો પછી ભગવાન આપણી મતલબ આપણી ઈચ્છા પૂરી કરી ભગવાને કે હા હવે તું બહાર નીકળી અને ભક્તિ કરીશ એમ. પણ ભગવાને ઈચ્છા ના પણ પૂરી કરી. એવી ઘણી પરિસ્થિતિઓ ઊભી કરે પરીક્ષા લેવા માટે કે ભક્તિ કરે છે કે નહીં એમ. અને પછી ધારો કે કોઈ સિચ્યુએશનમાં આપણે ભક્તિ કરી લીધી તો વળી એવી મતલબ કે આપણી એવી ઈચ્છા હોય કે ભાઈ મને આ મળી જાય એમ, તો ભગવાનની ઈચ્છા પૂરી કરે એમ, કે જેથી આપણે ભક્તિનો માર્ગ છોડી દઈએ. અને વળી ઘણી મતલબ કે ભગવાન ઈચ્છા પૂરી કરે પણ ખરા અને ના પણ કરે, એ આપણી ભક્તિને ચકાસવા માટે. ઠીક છે માતાજી, બરાબર છે. પણ બધું લઈ ભગવાનની લીલા કહી શકાય માતાજી. યસ પ્રભુજી, લીલા તો કહી શકીએ છીએ. જો ભગવાન બધું ક્યારે આપણી પાસેથી, જો આપણે જયારે મને છે ને આ સૌથી પહેલા મને આ જ પ્રશ્ન થયો હતો કે મને એમ થયું હતું કે ભગવાનના ભક્ત બની જઈએ તો બધું આપણી પાસે ભગવાન લઈ લેશે. જયારે પ્રભુપાદની સ્ટોરી વાંચી, બરાબર, તો એ જે વસ્તુ છે ને કે ભગવાન એક શુદ્ધ ભક્ત હોય ને એ શુદ્ધ ભક્ત પાસે આવું કરે છે, નહીં કે બદ્ધ જીવ પાસે. બરાબર. બદ્ધ જીવનું ભગવાન ક્યારેય કશું લઈ લેતા નથી. અને જો બદ્ધ જીવનું બધું છીનવાઈ જાય
દાખલા તરીકે કોઈ કરોડપતિ રોડપતિ થઈ જાય તો ઈ એના કર્મના એનું પરિણામ છે. બાકી શુદ્ધ ભક્ત હોય ને, એ શુદ્ધ ભક્ત હોય એની પાસે જ ભગવાન બધું લઈ લે છે, કારણ કે ભગવાનને ખબર છે કે આ શુદ્ધ ભક્ત છે અને હવે આને એની કઈ જરૂર નથી, હવે એને ડાયરેક્ટ મારી પાસે જ આવવાનું છે. આપણે બધા બદ્ધ જીવ છે એટલે આપણી તો ઈચ્છાઓ ભગવાન પૂરી કરતા રહે છે, જ્યારે જેટલી થાય એટલી આપણે ભગવાન ઈચ્છા પૂરી કરતા જ રહે છે. અને જ્યારે આપણી પાસે બધું છીનવાઈ જાય ને, જો કોઈ શુદ્ધ ભક્ત ન હોય અને બધું એની પાસેથી છીનવાઈ જાય ને, ત્યારે શું સમજવાનું? આપણા એ કર્મના ફળ છે. બરાબર સમજમાં આવ્યું કે શુદ્ધ ભક્ત પાસેથી છીનવાય ત્યારે ભગવાનનો ભક્ત ગણવાનો છે એને, ને જ્યારે બદ્ધ જીવ પાસે બધું છીનવાઈ જાય, એવું પણ બદ્ધ જીવને પણ થતું હોય છે ને, ઈચ્છા પૂરી થતી નથી, ઉપરથી બધું ભગવાન લઈ લે છે, તો એ છે એના કર્મના ફળ છે. અને આપણે બદ્ધ જીવ થોડી ભક્તિ કરીએ છીએ આપણે, બરાબર, ત્યારે આપણને જ્યારે ભગવાનને ખાલી આપણે ભગવાન તરીકે આપણે માની લઈએ છીએ ને, તો જ ભગવાનને ખૂબ ગમે છે, ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. ભગવાનને આપણે કહીએ છીએ ને કે આપણી ભક્તિ છે, ક્યારેય આપણી ભગવાન એકવાર નામ લીધું હોય પણ ક્યારેય વેસ્ટ થતું નથી. એ આપણા પુણ્ય કર્મની અંદર એ લખાઈ જાય છે કે ભગવાનનું આપણે નામ લીધું છે. તો આપણા જે ઈચ્છાઓ છે, એ ઈચ્છાઓ આપણે ભક્તિ કરીએ છીએ, આપણે કનિષ્ઠ ભક્ત છીએ, તો હજી આપણી બધી ઈચ્છાઓ છે, તો એ આપણી ઈચ્છાઓ છે, ભગવાન છે એ આપણને શું કરે છે? એ આપણને શ્રેય આપે છે. આપણે જાણીએ છીએ આપણને ભગવાન પ્રેય નથી આપતા, આપણે ઈચ્છા તો કરીએ છીએ, પણ જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ અને આપણને એ આપણા માટે એ લાયક છે, તો ભગવાન આપણને આપશે. ખ્યાલ આવ્યો કે આપણને ઘણી બધી ઈચ્છાઓ હોય છે, પણ જે ઈચ્છાથી આપણું કઈ શ્રેય હોય ને, તો આપણે ભગવાનની ભક્તિ કરવાનું ચાલુ કર્યું છે, તો આપણું શ્રેય હશે ને તો ભગવાન આપણને આપશે. અને એ જે વસ્તુ આપણે માંગી રહ્યા છે એમાં આપણું શ્રેય નહીં હોય તો ભગવાન આપણને એ નહીં આપે. આ વસ્તુ આપણને શું કરીએ તો આપણને છે ને મને પ્રાપ્ત કરવાનું બહુ ઈચ્છા હોય કે આપણને આ મળી જાય, પેલું મળી જાય, બરાબર. ઇવન આપણે ભગવાનની ભક્તિ કરીએ ને તો પણ આપણને એમ થઈ જાય કે હું ભગવાનની આ રીતે ભક્તિ કરી શકું છું, હું આ રીતે કરી શકું, હું આના કરતા વધારે આગળ ભક્તિ કરું. આવું આપણામાં જેને કહેવાય ને કે હજી દ્વેષ ભાવ છે ને, આપણામાં રહેવાનો. ભક્તિ કરવામાં પણ ભક્તો વચ્ચે સ્પર્ધા રહેવાની, અને આ છે એ થવાનું. તમને એક એક્ઝામ્પલ આપણને કીધી હતી, ટાઈમ નથી તો એમાં એક એક્ઝામ્પલ છે, એમાં નામ છે વૈકુંઠા ગોસાઈ, એક નામ છે, ભક્તનું નામ છે. એ ભક્તની પાસે એક વખત વિઠલાનંદ ગોસાઈ, જો આપણા એક ભક્ત થઈ ગયા વિઠલાનંદ ગોસાઈ, તો એ એક વખત પોતાના પ્રવચન આપી રહ્યા હતા, અને એ વખતે એક ખૂબ જ શ્રીમંત વ્યક્તિ આવી અને કહે છે કે મને દીક્ષા આપો, મારે દીક્ષા જોઈએ છે. અને એ વિઠલાનંદ ગોસાઈને કહે છે કે મને તો અત્યારે કોઈ ઈચ્છા રહી નથી, એમ મને કોઈ આસક્તિ નથી એમ. તો વિઠલાનંદ ગોસાઈ એક પછી એક પ્રશ્ન કરે છે, ના મને આમાં ઈચ્છા નથી, મને આની આસક્તિ નથી, મને આની આસક્તિ નથી, મને કોઈ આસક્તિ જ નથી એમ. ત્યારે વિઠલાનંદ ગોસાઈ એમ કે છે, તને કોઈ આસક્તિ નથી તો તને દીક્ષા નહીં મળે. તો કે પેલા કે એવું કેમ, કોઈ આસક્તિ નથી દીક્ષા નહીં મળે? ત્યારે એમણે એમ કીધું કે આપણી જે ઈચ્છા છે ને એ હોવી જ જોઈએ. આપણી કઈ ને કઈ જો ઈચ્છા જ નહીં હોય તો ભગવાનની સેવા કોઈ ઈચ્છા પણ નહીં થાય. સમજી ગયા ને કે જો આપણી કોઈ ઈચ્છા જ નહીં હોય તો એ ઈચ્છાને આપણે ભગવાનની સેવામાં કન્વર્ટ પણ નહીં કરી શકીએ. કોઈ ઈચ્છા જ નહીં હોય તો ભગવાનની સેવા પણ તમે નહીં કરી શકો. એટલે આપણામાં ઈચ્છા તો હોવી જોઈએ. આપણે કહીએ છીએ ઇન્દ્રિય તૃપ્તિ કરવાની છે. પ્રભુપાદ આપણને અગત્યના પેલા સ્કંદમાં કહે છે ઇન્દ્રિય તૃપ્તિ અમુક અંશે આપણે કરવી જરૂરી છે અને એ કરવાની છે, પણ પછી આપણી ઇન્દ્રિયોને આપણે છે એ ભગવાનની સેવામાં લગાડવાની છે. ઈચ્છા છે, ઈચ્છાને આપણે ભગવાનની સેવામાં કન્વર્ટ કરવાની છે. એ રીતે આપણે આપણી ઈચ્છાને સંતોષી શકવાના છે, અને આપણી ઈચ્છાનો માર્ગ છે એ આપણે બદલી શકવાના છે. ઈચ્છા તો રહેવાની જ છે. યસ માતાજી, જય માતાજી. હરે કૃષ્ણ માતાજી. તો આમાં કાલે એક ઉદાહરણ આવ્યું હતું કે લડ્ડુ ગોપાલની સેવા કરીએ તો ક્યાં જન્મ મળે એમ. તો આપણે એ પૂછા કરતા હોય તો એ પછી ઈચ્છા ભલે ભગવાનની સેવા માટેની જ, પણ એ સકામ કર્મમાં ન બંધે. આપણે ઈચ્છા કરીને કરીએ જે બી જો ભગવાન જયારે ભગવાન સેન્ટરમાં હોય ને માતાજી, કોઈ બી વસ્તુ ભગવાન સેન્ટરમાં નથી તો એ આપણી ઈચ્છા ભૌતિક છે. ભગવાન સેન્ટરમાં છે એટલે એ આપણી ઈચ્છા આધ્યાત્મિક છે. એટલે આપણે એમ કહીએ કે ભક્તિ કરશું તો અમારો આગળની ગતિ સારી થશે. રોજ એવું વિચારીને કોઈ ભક્તિ કરતું હોય તો પછી આગળની ગતિ સારી થાય. સકામ કર્મ કેવાય માતાજી. સકામ કર્મ પણ સકામ કર્મ યોગ, સકામ કર્મ અને સકામ કર્મ યોગ, સકામ કર્મ દ્વારા ભગવાન સાથે જોડાવું.
જ્યારે તમારા કર્મો છે એ કર્મોની ઈચ્છા છે, એ ઈચ્છા તમારી કઈ છે તો કે ભગવાન પ્રતિ છે, તો એ યોગ થઈ ગયો. યસ પરેશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પેલી એક પ્રોવર્બ છે, અ મેન ઇઝ અ બંડલ ઓફ ડિઝાયર. માનવી એ તો ઈશ્વરનું પોટલું જ છે. એટલે ઈચ્છા વગર માણસ મરે ત્યારે જીવી ના પણ ઈચ્છા શકે. હશે. હા, એ ગુરુજી એમ જ જીવી જ કીધું નહીં શકે. કે જે ઈચ્છા વગરનો જે મનુષ્ય છે એ મૃત છે, તો આપણે તો જીવતા છીએ. જે મૃત હોય એ જ ઈચ્છા ના કરી શકે. એ પ્રભુજી એ જ કીધું તું. આપણે 2 મિનિટ ઉપર થઈ ગઈ છે એટલે મેં નહીં લીધું. બરાબર. ઈચ્છા વગર તો કોઈ વ્યક્તિ જીવી શકતો જ નથી. હું હમણાં લઈ લઉં આપનું ચંદ્રિકા માતાજી 1 મિનિટ. હા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો પતિતાનાં વૈષ્ણવેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ અનંત કોટિ વૈષ્ણવ કી જય. વૈષ્ણવ શિલા વૃંદ પ્રભુપાદ જય. કી શીલા જય. પ્રભુપાદ કી ગ્રંથરાજ જય. શ્રીમદ ભાગવતમ ગ્રંથરાજ કી શ્રીમદ જય. ભાગવતમ કી જય. હરે સદગુરુ કૃષ્ણ દેવ દેવકી કી જય. જય.